Hello everyone, welcome to the world of digital electronics. Our today's topic is TTL logic circuit. Previously we saw ITL and DTL. ITL stands for resistor transistor logic and DTL stands for diode transistor logic. And today we are going to study about transistor transistor logic. TTL is a class of digital circuit built from bipolar junction transistor and resistor. એને ટ્રાન્ઝિસ્ટર ટ્રાન્ઝિસ્ટર લોજિક એટલા માટે કહેવામાં આવે છે કારણ કે બંને લોજિક ગેટ ફંક્શનિંગ એટલે કે એન્ડ ગેટથી જે ફંક્શનિંગ થાય છે એ અને એમ્પ્લિફાઈંગ ફંક્શન બંને ટ્રાન્ઝિસ્ટરની મદદથી પરફોર્મ થાય છે કે જે વસ્તુ આઈટીએલ અને ડીટીએલ સાથે કોન્ટ્રાસ્ટ છે કારણ કે આઈટીએલ અને ડીટીએલની અંદર જો આપણે જોઈએ તો કોઈ એક ફંક્શન ટ્રાન્ઝિસ્ટરની મદદથી થતું હતું જ્યારે બીજું ફંક્શન ડાયોડ અને રેઝિસ્ટરની મદદથી થતું હતું. અહીં નામ પ્રમાણે ટ્રાન્ઝિસ્ટર ટ્રાન્ઝિસ્ટર લોજિક એટલે કે બંને લોજિક ગેટિંગ ફંક્શન અને એમ્પ્લિફિકેશન બંને ટ્રાન્ઝિસ્ટરની મદદથી પરફોર્મ થશે એવું કહેવામાં આવે છે. અપાર્ટ ફ્રોમ ધીસ, TTL is notable for being a widespread integrated circuit family used in many applications such as the computer, industrial control, test equipment and instrumentation, consumer electronics synthesizers કે એનો ઘણીવાર TTL ટેકનોલોજીનો ઉપયોગ કમ્પ્યુટર્સમાં, ઇન્ડસ્ટ્રીની અંદર કંટ્રોલ પેનલની અંદર, કંટ્રોલ સિસ્ટમની અંદર, ટેસ્ટ ઇક્વિપમેન્ટની અંદર, ઇન્સ્ટ્રુમેન્ટેશનની અંદર, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ સિન્થેસાઇઝર્સની અંદર પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. TTL designation sometimes used to mean TTL compatible logic level even when not associated directly with TTL integrated circuit. જો એક્ઝામ્પલ એનું આપીએ તો કહી શકીએ છીએ કે એઝ અ લેબલ ઓન ઇનપુટ એન્ડ આઉટપુટ ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ કે ઇનપુટ અને આઉટપુટ ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટની ઉપર જે લેબલ મૂકવામાં આવે છે તે એની સાથે કમ્પેટેબલ હોય છે એવું કહેવામાં આવે છે. TTL આ ઉપરાંત તેની પહેલાંના વર્ઝન કે જે અર્લિયર વર્ઝન છે, સૌથી પહેલું લોજિક ફેમિલીનું વર્ઝન ITL એટલે કે રજિસ્ટર ટ્રાન્ઝિસ્ટર લોજિકને માનવામાં આવે છે. ત્યારબાદનું ઇન્વેન્શન છે ડાયોડ ટ્રાન્ઝિસ્ટર લોજિક અને ત્યારબાદનું જે થર્ડ જનરેશન કહી શકીએ, પછીની જનરેશન કહી શકીએ એ છે ટ્રાન્ઝિસ્ટર ટ્રાન્ઝિસ્ટર લોજિક. તો એવું કહેવામાં આવે છે મિત્રો કે એ પહેલાંના જે લોજિક ફેમિલી છે ITL અને DTL એના કરતાં અલગ એવી રીતે પડે છે કે અહીં ટ્રાન્ઝિસ્ટર માત્ર સિગ્નલને એમ્પ્લિફાય જ નથી કરતું પણ ઇટ ઓલ્સો આઇસોલેટ્સ ધ ઇનપુટ એટલે કે જેટલા ઇનપુટ સિગ્નલ આપણે આપીએ છીએ એનું પ્રોપર વેની અંદર એક પ્રમાણે આઇસોલેશન કરવાનું પણ એ કાર્ય કરે છે. આ ઉપરાંત આપણે વાત કરીએ ધ PN જંક્શન ઓફ અ ડાયોડ હેઝ કન્સિડરેબલ કેપેસિટન્સ. PN જંક્શન ડાયોડની અંદર મિત્રો મે બી ઇટ ઇઝ ક્વાઇટ અમેઝિંગ ટુ યુ એન્ડ ઇટ કેન અમેઝ યુ. PN junction diode also has some kind of capacitance. So the charging the logic level of an input connected to a diode as in DTL requires considerable time and energy. હવે જે જગ્યાએ આપણે જાણીએ છીએ કે કેપેસિટન્સની વાત કરીએ તો એના ચાર્જિંગ ડિસ્ચાર્જિંગની પણ વાત થતી હોય છે, ત્યાં તેને પિરિયોડિક રિફ્રેશિંગની પણ જરૂર પડે છે. એટલે કે જો ચાર્જિંગ ડિસ્ચાર્જિંગની આપણે વાત કરીએ તો ત્યાં એનર્જીની રિક્વાયરમેન્ટ છે અને પિરિયોડિક રિફ્રેશિંગની આપણે વાત કરીએ તો ત્યાં કંઈક સર્ટેન અમાઉન્ટનું ટાઈમ કન્ઝપ્શન પણ છે. એટલા માટે આ વસ્તુ એવું કહેવામાં આવે છે કે ધ TTL contracts with the preceding resistor transistor logic and diode transistor logic generations by using transistors not only to amplify the output but also to isolate the input. So we can say that it can also distinguish one input to another input. It may amplify the signal, it may perform all logic gating functions, but the most important thing is this, to distinguish the input. And the PN junction of the diode has considerable capacitance. So it has capacitance, so it does require refreshing circuitry and some time consumption is also there. So the changing the logic level of an input connected to a diode as in DTL requires considerable time and energy. So TTL is quite different than the preceding version of ITL and DTL. Now if we talk about the another segment of TTL, we can say that
TTL is particularly well suited to integrated circuit. એને બેઝિકલી એવી રીતે ડિઝાઇન કરવામાં આવેલી છે કે તે ઇન્ટિગ્રેટેડ સર્કિટ એટલે કે આઈસી સાથે વધારે સારી રીતે ડીલ કરી શકે. Because the input of a gate may all be integrated into a single base region to form a multiple emitter transistor. જે રીતે આઈસીની અંદર પણ આપણે જાણીએ છીએ કે એક જ ચિપની અંદર ઘણા બધા કમ્પોનન્ટ કેપેસિટર, રજિસ્ટર, ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર વગેરેને ફેબ્રિકેટ કરવામાં આવે છે. સિમિલરલી એવી રીતે જ હિયર TTL is also be integrated into a single base region to form a multiple emitter transistor. Such a highly customized part might increase the cost of a circuit where each transistor is in separate package. But by combining several small on-chip components into one larger device, it conversely reduces the cost of implementing separate package. But by combining several small on-chip components in a one larger device, it conversely reduces the cost of the implementation of an IC. Like IC ni implementation cost can be reduced up to the great extent. Like we can also say that multiple emitter transistors which can form at the base region can again reduce the overall cost of the manufacturing. So આપણે આના સિવાય પણ કહી શકીએ as with all bipolar logic, a small current must be drawn from TTL input to ensure proper logic level. સૌથી મહત્વનો એડવાન્ટેજ એ છે કે આની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં કરંટ મેઇન પાવર સપ્લાયમાંથી ડ્રો કરવામાં આવે છે. એન્ડ ઓલ્સો the total current drawn must be within the capacities of the preceding stage, which limits the number of nodes that can be connected. ફેન આઉટ કે જેને ફેન આઉટ કહેવામાં આવે છે. ફેન આઉટ એટલે કે એવી વસ્તુ છે કે નંબર ઓફ નોડ્સ કે જે કોઈ પણ સર્કિટરીમાં કનેક્ટ કરવામાં આવે છે એને ફેન આઉટ તરીકે ઓળખવામાં આવે છે. આના સિવાય જો આપણે વાત કરીએ તો ઓલ સ્ટાન્ડર્ડાઇઝ કોમન TTL સર્કિટ્સ ઓપરેટ વિથ ધ 5 વોલ્ટ પાવર સપ્લાય. દરેકને 5 વોલ્ટ પાવર સપ્લાય આપવામાં આવે છે. આ TTL સિગ્નલ લો તરીકે ડિફાઇન કરવામાં આવે છે કે જ્યારે 0થી લઈને 0.8 સુધીનું ગ્રાઉન્ડ ટર્મિનલની રિસ્પેક્ટમાં સિગ્નલ આપવામાં આવે અને એને હાઈ તરીકે ગણવામાં આવે છે જ્યારે 2.2થી લઈને 5 વોલ્ટેજ સુધીની સપ્લાય આપવામાં આવે છે. આઉટપુટ જનરલી રિસ્ટ્રિક્ટ કરવામાં આવે છે એક નેરોઅર લિમિટની અંદર કે જેને 0થી લઈને 0.4 વોલ્ટ કહેવામાં આવે છે લો અને 2.6થી લઈને 5 સુધી જેને હાઈ એવું કહેવામાં આવે છે કે જ્યારે 0.4 વોલ્ટેજ જેટલી નોઇઝ ઇમ્યુનિટી આપવામાં આવે છે. કમ્પેટિબિલિટી બે રીતે અશ્યોર કરવામાં આવે છે કે જ્યારે બે સર્કિટ બોર્ડ યુનિટ સેમ એસેમ્બલી લાઇન ઉપર કમ્બાઈન કરવામાં આવે અને ડિફરન્ટ સક્સેસિવ ડેઝ અને વીકની અંદર જો એને મિક્સ બ્રાન્ડની ચીપ ઉપર પોઝિશનિંગ એનું કરવામાં આવે અથવા તો એનું રિપેરિંગ અથવા તો ચીપ મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે ત્યારે ઓરિજિનલ કમ્પોનન્ટ કેટલા વાપરવામાં આવેલા છે, કેટલી બ્રોડ લિમિટ છે, લોજિક ગેટ્સ એની અંદર યુઝ કરવામાં આવેલા છે, આઈડિયલ બુલિયન ડિવાઇસીસ કેટલા વાપરેલા છે એના આધારે એની લિમિટેશન્સ પણ નક્કી કરવામાં આવે છે. હવે આપણે વાત કરીએ એડવાન્ટેજીસની. એડવાન્ટેજની જો આપણે વાત કરીએ તો વન શુડ હેવ અ બેઝિક આઈડિયા અબાઉટ RTL, DTL, etc. Diode logic uses diode to implement logical functions like AND and OR, but its disadvantage is that it cannot perform NOT operation. But obvious છે, આપણે આની પહેલાં પણ જોઈ ગયા કે એન્ડની મદદથી એન્ડ અને ઓર ઓપરેશન થશે જ્યારે નોટ ઓપરેશન પરફોર્મ નહીં થાય. એઝ એન્ડ એન્ડ ઓર આર નોટ કમ્પ્લીટ ફંક્શન બાય ધેમસેલ્વ્સ. આપણે જાણીએ છીએ કે બેઝિક ફંક્શન્સ છે એ 3 છે, ઓર, એન્ડ અને નોટ ફંક્શન. માત્ર 2 જ ફંક્શન કમ્પ્લીટ થઈ છે એન્ડ ધે કેન નોટ પરફોર્મ સેવરલ લોજિક ફંક્શન્સ વિધાઉટ નોટ. હેન્સ there was a need for some device which can perform not function as diodes can not. આ ડિવાઇસ છે ટ્રાન્ઝિસ્ટર, એટલે કે DTL છે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરે છે. એઝ transistor can act as an inverter, NAND and NOR operation can be performed. But આ જે લોજિક છે એ ઘણા બધા ડાયોડનો ઉપયોગ કરવો પડે છે ને એને હિસાબે આપણું જે ઓપરેશન છે ઘણું બધું સ્લોઝ ડાઉન થઈ જાય છે અને ડિલે એની અંદર જનરેટ થાય છે અને સર્કિટનો જે એક્સેસ ટાઈમ છે એ ખૂબ જ પ્રમાણમાં ઘટી જાય છે. એટલા માટે ત્યાં TTL પિક્ચરમાં આવે છે કે આ લોજિક છે એ મલ્ટી એમિટર ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરે છે. ટ્રાન્ઝિસ્ટર વિથ મેની એમિટર ટર્મિનલ, એટલે કે એવું કહેવામાં આવે છે કે લોજિકલ ઓપરેશન્સ અને એમ્પ્લિફિકેશન બંને ટ્રાન્ઝિસ્ટર દ્વારા જો પરફોર્મ કરવામાં આવે અને એવરી એમિટર ઇઝ નથિંગ બટ અ ડાયોડ. આ લોજિક છે એ ડાયોડના યુઝનું એલિમિનેશન
ડાયોડનો યુઝ છે ઘટાડી નાખે છે. આ એનો મેજર એડવાન્ટેજ છે એવું કહેવામાં આવે છે મિત્રો. એટલા માટે TTL છે એને ફાસ્ટેસ્ટ